હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ની અંદર સંસ્કૃત વિષય ભણવાનો છે. એની અંદર પહેલા આપણે રિવિઝન દ્વારા ભણ્યા કે સંસ્કૃત વિષય આપણે કેવી રીતે એની અંદર કયા કયા મુદ્દાઓ યાદ રાખવાના છે એના રિવિઝન મેં વિષય મોકલ્યા હતો એ બધાએ જોયું જ હશે. હવે આપણે ટોપિક તરફ જઈશું. તો પહેલા ટોપિકની અંદર આપણે પહેલો શું છે, આપણે વંદના છે, વંદના ભણવાનું છે. વંદના એટલે સ્તુતિ. આપણે કોઈ પણ સારું કામ કરવા જઈએ ત્યારે આપણે ભગવાનની સ્તુતિ કરીએ છીએ. અને પહેલા આપણે કોને કોને યાદ કરીએ છીએ એના એને લગતા શ્લોકો આપણે આજે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા દેશમાં ઘણા વર્ષો પહેલા વિદ્યાર્થીઓ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ગુરુના આશ્રમમાં જતા હતા. ઘણા વર્ષો પહેલા શું કરતા હતા વિદ્યાર્થીઓ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કઈ જતા હતા, તો ગુરુના આશ્રમમાં જતા હતા. ત્યાં ગુરુ પોતાના આશ્રમમાં વિદ્યા પ્રાપ્ત કરાવતા હતા. ગુરુજી હતા એ શું કરતા, પોતાના આશ્રમની અંદર છોકરાઓને જ્ઞાન પ્રાપ્ત કરાવતા હતા. આપણી સંસ્કૃતિમાં શુભ કાર્ય શરૂ કરતા પહેલા ઈશ્વરની સ્તુતિ કરવામાં આવે છે. આપણી જે સંસ્કૃતિ છે એની અંદર આપણે જે શુભ કાર્ય કરીએ છીએ એના પહેલાં આપણે શું કરીએ છીએ, ભગવાનને આપણે યાદ કરીએ છીએ, એટલે ઈશ્વરની સ્તુતિ કરીએ છીએ. આપણા ઘરમાં કોઈ પણ પ્રસંગ હોય, લગ્ન હોય કે પછી કોઈ ઘરનું વાસ્તુ હોય, તો એના પહેલાં આપણે ભગવાનને યાદ કરીએ છીએ અને એમની સ્તુતિ કરીએ છીએ. તો પહેલાં આપણે આપણા ગુરુને યાદ કરવાના હોય છે, તો આપણે તેના લગતા જ આપણે એના શ્લોકો આજે ભણવાના છે. તો આજે આપણે સંસ્કૃત ભાષા શીખતા પહેલાં આપણા આદરણીય ગુરુજી તથા પ્રથમ પૂજ્ય ગણપતિ અને આપણા વિદ્યાના દેવી છે સરસ્વતી દેવીને આપણે યાદ કરવાના છે અને એમને યાદ કરીને આપણે આ શ્લોકોનું આજે પઠન કરવાનું છે. તો પહેલો શ્લોક છે આપણો, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ સર્વ કાર્યેષુ સર્વદા
વિજ્ઞાન નિર્વિજ્ઞાન એટલે વિજ્ઞાન વહી સર્વ એટલે બધા કાલી સુ એટલે આપણા કાલીઓ સર્વ એટલે બધા તો અહીંયા આપણે પસંદ કરીશું કે હે બાકી સુડ વાળા અહીંયા કોનું અહીંયા કયા શાસ્ત્રમાં કયા ભગવાનનું નામ છે તો ગણપતિ દાદાને આપણે યાદ કરવાના છે કે હે બાકી સુડ વાળા વક્રતુંડ એટલે બાકી સુડ વાળા મહાકાય એટલે વિશાળ હે બાકી સુડ વાળા કરોડો સૂર્ય સમાન તેજ વાળા પ્રભાવ વાળા સમપ્રભ એટલે પ્રભાવ વાળા ભક્તના સર્વ સુખ કાર્યોને નિર્વિઘ્ન નિર્વિઘ્ન રહિત કરવા વાળાને હંમેશા પ્રણામ કરું છું નિર્વિઘ્ન મારું કામ થાય એ જ ના હું તમને પ્રણામ કરું છું તો આ હતો આપણો ગણપતિ દાદાને યાદ કરવાનો શ્લોક હતો એટલે એની સ્તુતિ હતી હવે આપણે બીજા નંબર પર જઈશું નમસ્તે શારદે દેવી નમ નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા તો આપણે એને સંકલ્પથી કહીશું નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા તો આ કોના માટેનો શ્લોક છે તો આપણે જે વિદ્યા પ્રાપ્ત કરીએ છીએ સરસ્વતી દેવીને તેવીનો આ શ્લોક છે જ્યારે આપણે ભણવા માટે બેસીએ છીએ જ્યારે અભ્યાસ કરીએ છીએ ત્યારે આપણે સરસ્વતી માતાને યાદ કરવા પડે છે તો આ આપણા માટે મહત્વનો સ્તુતિ છે જ્યારે પણ આપણે ઘરે લેસન કરવા કે ભણવા બેસીએ ત્યારે આપણે આ શ્લોક ધરો છે બોલવાનો છે હવે આપણે સમજૂતી જોઈશું શારદે દેવી એટલે હે શારદે દેવી એટલે હે શારદા દેવી એટલે સરસ્વતી દેવી નમો એટલે નમસ્કાર કરિષ્યામિ એટલે કરિષ્યામિ એટલે કરીશ સર્વદા એટલે હંમેશા પ્રસન્ન ભવ એટલે પ્રસન્ન રહેજે હવે આપણે એનું ભાષાંતર કરીશું વીણા પુસ્તક ધારણ કરી દેવી શારદા દેવીને પ્રણામ કરવા અને વિદ્યાના આરંભમાં સર્વને વિદ્યા આપવા માટે હંમેશા હું નમસ્કાર કરું છું તો આપણે પહેલા ગુરુજીને યાદ કર્યા આપણા પછી ગણપતિને આપણા યાદ કર્યા અને વિદ્યાના દેવી છે સરસ્વતી એમને આપણે યાદ કર્યા તો ફરીથી આપણે એક વખત શ્લોક આપણે અહીંયાથી બોલીશું બધાએ શ્લોકો તૈયાર કરવાના છે પરીક્ષાની અંદર પણ આ શ્લોકો ભાષાંતર પૂછાશે પહેલું છે પહેલો શ્લોક છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ બીજો શ્લોક છે વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવી દેવ સર્વ કાર્યેષુ સર્વદા ત્રીજો શ્લોક છે નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા તો આ હતા આપણા આજે આ વંદના સ્તુતિ વંદના એટલે સ્તુતિ એના આપણે ત્રણ શ્લોકો આજે ભણ્યા આ શ્લોકોની સમજૂતી અને તેની જે અંદર જે શબ્દો હતા છે ગુજરાતીના એ તમને હું પીડીએફ દ્વારા મોકલીશ તો આ સાથે આપણે જે વંદનાનો જે સ્તુતિ છે આજે આપણે આ પીડીએફ દ્વારા પૂર્ણ કરીએ છીએ ફરીના નવા વિડીયો સાથે ફરી મળીશું